સો આ છે પેન કે પેન્સિલ? પેન્સિલ છે, પેન્સિલ છે. ઇકો ફ્રેન્ડલી પેન્સિલ છે, કાગળમાંથી બનાવેલી. અરે વાહ, એમાં ક્યાંય લાકડું નથી વપરાતું. આઈ થિંક ન્યૂઝપેપરમાંથી યસ, ન્યૂઝપેપરમાંથી આમાં કે લાકડું યુઝ નથી એમ? ક્યાંય લાકડું નથી. સો આ કુમારભાઈના ખમણ આ કંઈક 120ના આવ્યા અને આખું બાલાજીનું પાર્સલ. એકચ્યુઅલી આ પ્રકારના અનબોક્સિંગ વિડીયોઝ અત્યાર સુધી અમે કોઈ દિવસ ગુજુ બોક્સ પર કર્યા નથી, પણ આજે જસ્ટ તમારી સાથે આ વસ્તુ શેર કરવાનું મન થયું. આજે મારા ફાધરનો, મારા ડેડીનો બર્થડે છે, એટલે આજે મેં નક્કી કર્યું કે બપોરનું જે છે એ ઘરે લઈ આવું છું અને રાતનું જે છે એ થોડું ક્યાંક આઉટિંગ કરશું. કારણ કે અમને લોકોને ઘરના બધા લોકોને આઉટિંગનો શોખ છે, એટલે ક્યાંક કાં હાઈવે હોટલ ઉપર જમવા જશું અને કાં પછી રાત્રે બીજું કંઈક કટક બટક કરશું ફેન્સી. તો ફાઇનલી આજે હું બાલાજી થાળમાંથી આ પાર્સલ લઈ આવ્યો છું. પહેલાંથી તમને કહી દઉં, આ કોઈ પેઇડ પ્રમોશન કે પબ્લિસિટી નથી, આ જસ્ટ તમારા નોલેજ પૂરતી વાત છે કે આજે હું જે થાળ લઈ આવ્યો છું એમાં શું શું આવે છે. ભાઈ તો ત્યાં તમે જમો તો કંઈક 290 રૂપીઝમાં અનલિમિટેડ છે, પણ તમે જ્યારે એનું પાર્સલ લઈ આવો છો ત્યારે એ પાર્સલની અંદર એક 499 વાળું આવે છે ને એક કંઈક 299 વાળું આવે છે. બચ્ચા માટે કંઈક 299 છે, બાકી 499 નું આવે છે. તો હવે આપણે આનું ફટાફટ અનબોક્સિંગ કરીએ, બીજી કંઈ ચર્ચા પછી કરશું. આજે હજુ પપ્પા માટે મોબાઈલ જોવા પણ જવાનો છે, પપ્પાને નવો મોબાઈલ લઈ દેવાનો છે. પહેલાં તો આ 499માં બે પાપડ આવ્યા છે, ટીકણી, પછી ફ્રૂટ સેલેડ. વાવ, અહીંયા બે મીઠાઈ આવે છે. બે મીઠાઈની અંદર પૂરણપોળી અને ફ્રૂટ સેલેડ. અને અમારા ઘરમાં પૂરણપોળી બધાને બહુ ભાવે. ઓહો, આ છે રાઈસ. રાઈસની આમ તો ક્વોન્ટિટી સારી છે 499ના પ્રમાણમાં. મને એવું લાગે છે કે આ લગભગ ઓછામાં ઓછા 4 લોકોને રાઈસ થઈ જશે આરામથી. અને આ જે છે આ કંઈક વટાણાની જ કોઈક ફરસાણની વાનગી છે. વટાણાની કચોરી આવે એમ. આ એના નામ તો હું ભૂલી ગયો, પણ સરસ છે. એકચ્યુઅલી એ લોકો બે ફરસાણ આપે છે, પણ મેં એને કીધું કે એક જ ફરસાણ આપો અને ડબલ ક્વોન્ટિટીમાં આપી દો, જેથી કરીને વધારે લોકો ખાઈ શકે, એન્જોય કરી શકે. તો એમણે જે 6 પીસ આપતા હતા એની જગ્યાએ ઢોકળા, એટલે ખમણ ઢોકળા હતા, કાઢી નાખ્યા, એની જગ્યાએ ડબલ ક્વોન્ટિટીમાં આપી દીધું, એટલે કે 12 પીસ આપી દીધા. અને પછી હું અમારા રાજકોટના કુમારભાઈના ખમણ અલગથી લઈ આવ્યો. આ છે ફરસાણની ચટણી. અહીંયા પણ ફરસાણની ચટણી, બધું પહેલાં બધી વધારાના કમ્પોનન્ટ્સ પહેલાં બહાર આવે છે. ઓહો, છાશ, ઘર આખું પી લેશે એમાં તો. આ કંઈક કચુંબર આવ્યું છે, સેલેડ. અને ઓ યસ, આ બે પાર્સલ જે છે એ પૂરણપોળીના છે. પૂરણપોળી એકચ્યુઅલી આમાં ઘી નીતરે નહીં એટલા માટે એમને કોરી આપી છે. આપણે ઘરેમાંથી ઘી ના કરી દેવાનું, ત્યાં જાઓ એટલે તમને ઘરે ઘીમાં લથબથ પૂરણપોળી મળે. એકચ્યુઅલી એક પાર્સલમાં 4 જ આવે છે, મેં 3 એક્સ્ટ્રા નખાઈ દીધી 60 રૂપીઝ એક્સ્ટ્રા આપીને. એટલે આ પાર્સલ મને 499 જગ્યાએ 560નું પડ્યું. તો આ છે પૂરણપોળી. હેપી બર્થડે પપ્પા. આ 4 સબ્જી આવે છે અને 4 સબ્જીમાં એક પનીરની હોય છે, બાકી એક કઠોળ હોય છે, એક વેજીટેબલ હોય છે અને બટેટાની તો ઓલ ટાઈમ હિટ હોવાની જ છે, ઓલરાઉન્ડર. અને ઓલમોસ્ટ એક સબ્જીમાં 2 જણા તો આરામથી થઈ જશે. અને ઓલમોસ્ટ મેં એમને પૂછ્યું હતું 12 રોટી. એટલે ઓલમોસ્ટ અત્યારે 4 વ્યક્તિ તો આરામથી રોટી ખાઈ શકશે ને. જે ઘટશે એ ઘરે અત્યારે કરી નાખવામાં આવશે. આ એની દાળ છે, ઓલમોસ્ટ 400 ગ્રામ્સ જેટલું આ પાર્સલ લાગે છે. તો લીટરમાં હોય પણ વેઇટ પ્રમાણે એટલું લાગે છે. અને આ છે સબ્જી. સો આખું આ કમઠાળ જે છે, ઇવન કુમારભાઈના ખમણ તમે જોઈ શકો છો. સો આ કુમારભાઈના ખમણ આ કંઈક 120ના આવ્યા અને આખું બાલાજીનું પાર્સલ. સો પપ્પા હેપી બર્થડે. થેન્ક યુ. કેવો લાગ્યો મોબાઈલ? ફર્સ્ટ ક્લાસ. વાહ, પપ્પા માટે નવો મોબાઈલ આવી ગયો છે. એકચ્યુઅલી ક્યાંથી છે ને કયો મોડલ લીધું અમે તમને નહીં કહીએ, કારણ કે ખોટી પબ્લિસિટી એ કરવાનો મતલબ નથી. આમ તો અમે સેમસંગ ને ઓપ્પો ને વનપ્લસ ને ઘણા બધા મોબાઈલ જોયા, એમાં ફાઇનલી આ અમે પસંદ કર્યું છે પપ્પા માટે. પપ્પાને એક તો છે ને મ્યુઝિક એટલે જે શ્રીનાથજીના ગીતો
ઇવન ક્યારેક યુટ્યુબના વિડીયોઝ જોતા હોય છે, સ્પેશિયલી પપ્પા ટેકના, ન્યૂઝના અને ક્યારેક ક્યારેક ફૂડના વિડીયોઝ જોતા હોય છે. અને ભજન વધારે પપ્પા સાંભળતા હોય શ્રીનાથજીના. એટલે એને સ્પેશિયલી ક્યારેક હવેલીમાં કે ક્યાંક ગયા હોય ને તો ભગવાનના ફોટા પાડવાની ને એની બહુ ઈચ્છા થાય. તો પપ્પાને માટે એ લીધો. પપ્પા ફેમિલીના ફોટા પાડવાના, બચ્ચા પાર્ટીની સાથે મોજ કરવાની, એના માટે આ મોબાઈલ સ્પેશિયલી લઈ લીધો. તો ચલો, પપ્પાના બર્થડેની તો વાત થઈ ગઈ. આ વ્લોગ થોડો લાંબો થશે, 2 દિવસનો વ્લોગ ભેગો થવાનો છે, કારણ કે હજુ અર્બન ફૂડ ફેસ્ટ અને કુંભકર્ણની લસ્સીનું શૂટ, એ બધી વસ્તુ પણ આમાં એડ થવાની છે. એટલે વ્લોગ 2 દિવસનો ક્લબ થઈ રહ્યો છે. તો ગુજુ બોક્સમાં તમે આનો વિડીયો જોવાના જ છો, છતાંય તમને જણાવી દઉં, આ શબ્દ જે છે ને મારી સાથે ક્યાંક આમ અલગ રીતે જોડાયેલો, કુંભકર્ણ. એટલે હું કુંભકર્ણ નથી, પણ આપણી ચેનલની શરૂઆતમાં કુંભકર્ણની થાળીનો જે વિડીયો બનાવ્યો હતો જૂનાગઢનો, અને એટલો હાઇલાઇટ થયો, એને એટલો વાયરલ થયો કે આજની તારીખે આપણો 5 વર્ષ 4 વર્ષ જૂનો વિડીયો તમે પટેલ પરોઠા હાઉસમાં જશો ને તો કોન્સ્ટન્ટ સ્ક્રીનમાં ચાલતો જશે. અને એ પછી આ કુંભકર્ણ લચ્છી જોઈ મેં, અને આ છે રાજકોટની લચ્છી, કુંભકર્ણ 2, કુંભકર્ણ 1. આ બનાવવામાં એમને ઘણી બધી મહેનત પડી છે, અને એમનું ઇનોવેશન પણ જોરદાર છે. અંદર ડ્રાયફ્રૂટ પણ ઓલમોસ્ટ નહીં 500-550 ગ્રામ તો ડ્રાયફ્રૂટ મેં જોયેલું છે. આ કુંભકર્ણ 1 છે, આની અંદર પણ ઓલમોસ્ટ 300 ગ્રામ જેટલું ડ્રાયફ્રૂટ મેં પડતા જોયું છે. અને આમાં તો કેસર પણ એને 1 ગ્રામ આખું નાખ્યું છે. એટલી શિદ્દતથી બને છે આ કુંભકર્ણની લસ્સી. એટલે મને એની મેકિંગ પ્રોસેસ છે ને એકદમ શું કહેવાય, ક્રીમી અને અટ્રેક્ટિવ લાગી. એટલે મેં ચાલો તમારી સાથે પહેલા રાજકોટમાં રેસકોર્સના મેદાનમાં 24-25 કરી શકું, કારણ કે આની અંદર ફ્લેવર તો એક છે જે બધી મેં ભૂતકાળમાં ટેસ્ટ કરેલી છે, એટલે કોઈ સવાલ નથી હોતો. પણ તમે તમારી પસંદગીની કોઈ પણ ફેશનના પણ ફંડા છે. આમાં ફેશન અને લાઇફસ્ટાઇલ મલાઈ બિસ્લી છે, એક ચોકો, પણ એક વસ્તુ મેં સરસ જોઈ, અહીંયા હું તમને દેખાડવા માંગુ છું. રિસાયકલ થયેલા પેપરમાંથી ફૂલ વિડિયો જોવાનું મટીરીયલ્સ જે બને છે. લેટ્સ ચેક ઇટ આઉટ. સો આ છે પેન કે પેન્સિલ? પેન્સિલ છે, ઇકો ફ્રેન્ડલી પેન્સિલ છે, કાગળમાંથી બનાવેલી. અરે વાહ. એમાં ક્યાંય લાકડું નથી વપરાતું. આઈ થિંક ન્યૂઝપેપરમાંથી. ન્યૂઝપેપરમાંથી. આમાં કે લાકડું યુઝ નથી એમ? ક્યાંય લાકડું નથી. આપણે યુઝડ પેપર. બાળકો આ વાપરતા થશે ને તો. આનું કોસ્ટિંગ શું છે? સાહેબ નોર્મલ ઓલા જેટલું જ છે. અચ્છા, એક પેન્સિલ કેટલાની થાય છે? 35 રૂપિયાનું પેકેટ છે, 10 પેન્સિલ આવશે. 10 પેન્સિલનું 35નું પેકેટ. હા, એમાં બધા અલગ અલગ કાર્ટૂન કેરેક્ટર છે. અચ્છા, રિસાયકલ કર્યા પછી એને આ રીતે તમે હા, કાર્ટૂન કેરેક્ટર્સ. હા, પછી આપણી આ પેન છે, આખી કાગળમાંથી બનાવેલી. પ્લાસ્ટિક વપરાશ ઓછો કરો. આનો રિસાયકલ પ્લાન્ટ ક્યાં છે? સાહેબ આપણું અહીંયા જ છે, લોકલ રાજકોટ પ્રોડક્શન જ છે. એમ? યસ. અરે વાહ. આ જે છે પેન છે? યસ, પેન છે સર. આ પેન છે, આ 5નો સેટ કેટલાનો આવે છે? 25 રૂપિયાનો. 25 રૂપિયાનો. એટલે આપણે 5 રૂપીસની એક પેન તો આમાં લેતા હોય છે, પણ આ રિસાયકલ્ડ પેપરમાંથી બનાવેલી છે, આમાં ક્યાંય પ્લાસ્ટિક નથી. આ રીયુઝેબલ છે કે? ના ના, યુઝ એન્ડ થ્રો. યુઝ એન્ડ થ્રો છે, એટલે અંદર રિફિલ નથી આવતી. હા, એટલે પ્લાસ્ટિક ક્યાંય નથી આવતું. પ્લાસ્ટિક એટલે રિફિલ જે અંદર આવે એ જ પ્લાસ્ટિક આવે છે. રિફિલ પ્લાસ્ટિક? હા, રિફિલ આવે, બાકી ક્યાંય પ્લાસ્ટિક નથી. ઓકે. અને આ છે પેન. ગ્રેટ. પછી સાહેબ એની ઉપર એક હજી બીજો એક કન્સેપ્ટ છે આપણી પાસે. પેન તમારે વાપરા પછી ક્યાંય ફેંકવાની નથી, એની નીચે સીડ ફિટ કરેલા છે. અરે વાહ. પેન વપરાઈ જાય પછી એને કુંડામાં વાવી દેવાની છે, એમાંથી એક નવો છોડ ઊભો થશે. ઓકે, તો આનું પ્રોડક્શન ક્યાં થઈ છે? આપણું અહીંયા રાજકોટમાં જ છે, ગોપાલનગરમાં. યસ સર. ગોપાલનગરમાં? યસ. ઓકે, તો ક્યારેક બાળકોને કે કોઈ સ્કૂલના લોકોને પોતાના સ્કૂલ પ્રોજેક્ટ માટે તમારો પ્રોડક્શન હાઉસ જોવું હોય તો દેખાડી શકો? 100% સર. વાહ. તો કોન્ટેક્ટ નંબર આપને આપશો? હા, બોલી જાઓ. 9879613896. ખાસ કરીને સ્કૂલની ઓથોરિટીઝને અને સ્ટુડન્ટ્સને એટલા માટે કહું છું કે આપણે પ્રોજેક્ટ બનાવવા માટે ઘણી બધી અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાં જતા હોય, ઘણી જગ્યાએ અમુક એવા યુનિટ્સમાં જતા હોય, કોર્પોરેટ હાઉસમાં જતા હોય. મીનવાઇલ આ પ્રકારનું જે કોઈ પ્રોડક્શન યુનિટ હોય ત્યાંની પણ મુલાકાત લઈને ત્યાંની પ્રોડક્શન સિસ્ટમને પણ ઓબ્ઝર્વ કરી શકાય. ફિલહાલ તો એમના નંબર જે છે એ નોટ કરી લેજો. આપણે આપણા
જેને કહીને ફૂડ ડેસ્ટિનેશન તરફ પ્રયાણ કરી છે. બિપિનભાઈ જીંજુવાડિયા. ઓકે. અચ્છા, આપની ઇન્ડસ્ટ્રીનું નામ અને આપનું નામ કહી દેજો. લિટલ સ્ટાર આપણી બ્રાન્ડ નેમ છે ફેક્ટરીનું નામ, અને મારું નામ છે બિપિનભાઈ સોની, બિપિન સોની. થેન્ક યુ.